Namaskar and welcome. Myself Dhruvika Kanabar from Sri AKDMC Mahila College, Jamnagar, presenting the lecture of Financial Management, Nanakiya Sanchalan, TYBCom Semester 6, Unit 4, Management of Receivables, Lenanu Sanchalan. આપણે વ્યક્તિગત ગ્રાહકોને શાખ આપવાની કાર્યવાહીનો જે પોઈન્ટ છે એ શરૂ કરેલો હતો. બેઝિક ઇન્ટ્રોડક્ટરી ડિસ્કશન એના વિશે કર્યું આપણે. ક્રેડિટ એનાલિસિસ ફોર અસેસિંગ અ પ્રોસ્પેક્ટિવ કસ્ટમર ઓર ક્રેડિટ ઇવેલ્યુએશન ઓફ ઇન્ડિવિજ્યુઅલ અકાઉન્ટ્સ, એની આપણે પ્રાસ્તાવિક ચર્ચા કરી. હવે આપણે જે આ 6 સ્ટેપ પ્રોસિજર છે એના વિશે ડિટેલમાં ચર્ચા કરવાની છે. સો ફર્સ્ટ છે ગ્રાહકની શાખ પાત્રતાના ધોરણો, સ્ટાન્ડર્ડ્સ ફોર ક્રેડિટ વર્ધીનેસ ઓફ કસ્ટમર. જે ગ્રાહકો આપણા છે અથવા તો જે આપણા સંભવિત ગ્રાહકો છે, પ્રોસ્પેક્ટિવ કસ્ટમર્સ છે, એમની શાખ પાત્રતા કેટલી છે, ક્રેડિટ વર્ધીનેસ કેટલી છે, એના ધોરણોના આધારે ગ્રાહક જે છે એની પસંદગી કરવામાં આવતી હોય છે, સિલેક્શન ઓફ કસ્ટમર કરવામાં આવતું હોય. અને ગ્રાહકોની આ શાખ પાત્રતા નક્કી કઈ રીતે થાય, હાઉ ટુ ડિસાઇડ ક્રેડિટ વર્ધીનેસ ઓફ કસ્ટમર, તો એના બાબતમાં આ 5 પોઈન્ટ્સ છે, 5C છે, એને ધ્યાનમાં રાખીને ગ્રાહકની શાખ પાત્રતા નક્કી કરવામાં આવે છે. બાય કન્સિડરિંગ ઓલ ધીસ 5Cs, every letter starts from C. કેપેસિટી, કેરેક્ટર, કન્ડિશન, કોલાટરલ એન્ડ કેપિટલ. આ 5C ને કન્સિડર કરી અને ગ્રાહકની શાખ પાત્રતા, ક્રેડિટ વર્ધીનેસ ઓફ કસ્ટમર જે છે એ ડિટરમાઇન કરવામાં આવે છે. તો આ જે છે એ આપણે ડિસ્કસ કરીએ કે કઈ રીતે છે. અને આ જે છે એ એક ટ્રેડિશનલ એપ્રોચ છે ટુ ફોલો ધીસ 5C to determine the credit worthiness of customer or to assess the credit worthiness of customer. This is a traditional approach. આ એક એમ કહી શકાય કે પ્રાચીન ખ્યાલ છે. ક્રેડિટ જે છે એ પ્રોસ્પેક્ટિવ કસ્ટમરને, સંભવિત ગ્રાહકને એ રીતના આપવામાં આવે છે કે એની નાણાં પરત કરવાની એબિલિટી જે છે એ કેટલી છે, એના જે ઓબ્લિગેશન્સ છે, એના જે આપણી ઉપર જવાબદારી છે, દેવું છે, એ પરત કરવાની એની કેપેસિટી, ક્ષમતા કેટલી છે, એના ઉપર એને ક્રેડિટ આપવામાં આવે છે. અને આના માટે ક્રેડિટ ઇન્ફોર્મેશન જે છે એ મેળવવામાં આવે છે. અને એના માટે અલગ અલગ પ્રકારના સ્ત્રોત છે, એના ઉપર જનરલી ફર્મ જે છે એ રિલાય કરે છે, ભરોસો મૂકે છે. તો એ સ્ત્રોત કયા છે એની વાત આપણે પાછું નેક્સ્ટ જે સેકન્ડ આપણું સ્ટેપ છે એમાં કરવાની છે. પણ અત્યારે આ ગ્રાહકની શાખ પાત્રતાના ધોરણો માટે જે 5C છે એની આપણે ચર્ચા કરીએ. સો ફર્સ્ટ ઇઝ કેપેસિટી, ક્ષમતા. ગ્રાહકની નાણાં ચૂકવવાની ક્ષમતા કે શક્તિ જે છે એ ગ્રાહકની શાખ પાત્રતા નક્કી કરવામાં બહુ જ અગત્યનો ભાગ ભજવે. ગ્રાહકની સદ્ધરતા કેટલી છે, સદ્ધરતા કઈ રીતના ખબર પડે, કોઈ પણ વ્યક્તિ આર્થિક રીતે સદ્ધર છે એમ ક્યારે કહી શકાય, જ્યારે એનું બેંક બેલેન્સ બહુ વધારે હોય કે એની પાસે પ્રોપર્ટી હોય, એ સદ્ધર કહી શકાય. પણ ખરેખર સાચા અર્થમાં અગર કોઈની સદ્ધરતા જોવી હોય તો એનો ઇન્કમનો ઇનફ્લો કેટલો છે, કેશનો, એની આવક જે છે એ કેટલી છે, રેગ્યુલર ઇન્કમ એની કેટલી છે, એના ઉપરથી ખ્યાલ આવે કે ગ્રાહક સદ્ધર છે કે નહીં. તો એ ભવિષ્યમાં આપણા લેણાં ચૂકવી શકવા માટે સક્ષમ હશે કે નહીં, કેપેબલ હશે કે નહીં, આપણને ખ્યાલ આવે. દેટ ઇઝ વાય તમે બેંકમાં જ્યારે લોન માટે એપ્લાય કરો તો એ લોકો એ જોવે કે તમારી રેગ્યુલર ઇન્કમ છે કે નહીં, અને છે તો કેટલી છે, જેથી તમને એટલા લિમિટમાં રહી અને એટલી લોન અમાઉન્ટ આપવામાં આવે. તો આ રીતના ગ્રાહકની સદ્ધરતા અને તરલતા, એની પાસે લિક્વિડિટી કેટલી છે, કેશ ઓન હેન્ડ કેટલું છે, ક્યાં એના નાણાં બીજે ફસાયેલા છે, એ બધી વાત જે છે તપાસવામાં આવે. દેટ ઇઝ વાય તમે બેંકમાં લોન માટે અરજી કરો ત્યારે બેન્કર્સ જે છે તમારો સિબિલ સ્કોર ચેક કરે. આ સિબિલ સ્કોર જે છે એના ઉપરથી એ લોકો શું ચેક કરે કે તમે બીજે ક્યાંય લોન લીધેલી છે ખરા, કોઈ બીજી બાબત માટે તમે લોન માટે એપ્લિકેશન કરો ત્યારે જે લોન મેળવો છો તમે એ સિવાય તમે ક્યાંયથી લોન લીધેલી છે, શેના માટે છે, કેટલી અમાઉન્ટની છે, આ બધી જ ઇન્ફોર્મેશન જે બેન્કર હોય એ તમારી પહેલાં ચેક કરશે બિફોર ડિસબર્સિંગ યોર લોન ઓર બિફોર સેન્કશનિંગ યોર લોન. સેન્કશન થાય પછી ડિસબર્સ થાય, સેન્કશન થાય મતલબ મંજૂર થવી. તો આ કરતાં પહેલાં એ લોકો તમારો સિબિલ સ્કોર જે છે એ ચેક કરે અને એ સ્કોર ઉપરથી આ લોકો તમારી
ઇન્ફોર્મેશન જે છે એ જોવે કે તમે ક્યાંય એપ્લાય તો નહીં પણ તમે કોઈ લોન જે છે એ ઓલરેડી મેળવેલી છે, અને મેળવેલી છે તો ક્યારે એ લોન પૂરી થાય છે અને કેટલા રકમની છે. આ મેળવ્યા પછી, ઇન્ફોર્મેશન મેળવ્યા પછી બધું યોગ્ય લાગે તો જ એ લોકો તમને લોન ગ્રાન્ટ કરશે. સિબિલ એટલે ક્રેડિટ ઇન્ફોર્મેશન બ્યુરો લિમિટેડ. આ જે છે ક્રેડિટ બ્યુરો ઓર ક્રેડિટ ઇન્ફોર્મેશન કંપની છે કે જે રેકોર્ડ મેન્ટેન કરે છે ક્રેડિટ રિલેટેડ એક્ટિવિટીઝના, શાખને લગતી જે પ્રવૃત્તિઓ હોય કંપનીની કે પછી ઇન્ડિવિજ્યુઅલની, બધાની જે શાખને લગતા ટ્રાન્ઝેક્શન્સ હોય, ઉધાર ક્રેડિટ મેળવેલું હોય ઇન્ડિવિજ્યુઅલ્સ ઓર કંપનીઝે, એમના રેકોર્ડ રાખવાનું કામ જે છે એ કરતી આ સંસ્થા છે ક્રેડિટ ઇન્ફોર્મેશન બ્યુરો ઓફ ઇન્ડિયા લિમિટેડ, સિબિલ. તો આ રીતે તમારી જે છે એ ક્ષમતા માપવામાં આવે, અને એ સિવાય ગ્રાહકના જે ધંધાની સ્થિતિ છે અને નફાકારકતા છે એ પણ અહીંયા કન્સિડર કરવામાં આવે કે કસ્ટમરનો ધંધા, નોકરી, વ્યવસાય જે છે એ કેવો છે, એમાં નફાકારકતા કેટલી છે, એમાં એમની ઇન્કમ કેટલી હશે, આ પણ કન્સિડર કરવામાં આવે. અને ભૂતકાળના અનુભવ પરથી પણ શક્તિનો અંદાજ મેળવી શકાય. ભૂતકાળમાં તમે કોઈ ઉધાર લોન કે વેચાણ મેળવેલું હોય તો એ તમે ટાઈમલી પે કરેલું હતું, સમયસર ચૂકવેલું હતું કે કેમ, એ બાબત ઉપરથી પણ તમારી કેપેસિટી જે છે એ માપવામાં આવે છે. સેકન્ડ છે કેરેક્ટર, ચારિત્ર્ય. ઘણી વખત શું હોય કે ગ્રાહક જે છે, ફર્સ્ટ પોઈન્ટમાં આપણને એ ખબર પડે કે ગ્રાહક નાણાં ચૂકવવા માટે સમર્થ છે કે કેમ, વેધર ધ પ્રોસ્પેક્ટિવ કસ્ટમર ઇઝ કેપેબલ ટુ રીપે ધ અમાઉન્ટ ઓર નોટ. પણ આપણે જેમ કહીએ ને, માંગની વ્યાખ્યા આપણી શું છે, ઇકોનોમિક્સની થોડીક વાત કરીએ, કીપ ધ ફિનાન્સ અસાઇડ, આપણે ઇકોનોમિક્સની વાત કરીએ તો ઇકોનોમિક્સમાં માંગની આપણે વ્યાખ્યા શું કરીએ, તો માંગમાં જે છે એ ગ્રાહકનો પરચેસિંગ પાવર એટલે ખરીદવાની શક્તિ જ ખાલી સમાવિષ્ટ નથી થતી. ખરીદવાની શક્તિ ઉપરાંત ગ્રાહકનું વિલિંગનેસ ટુ પે હોવું જોઈએ. ચૂકવણી કરવાની ઈચ્છા હોય તો જ એ માંગ બને, ખાલી ખરીદવાની શક્તિ જે છે એ માંગ ન બને. તો એવી રીતના અહીંયા પણ જે ચૂકવવાની શક્તિ છે, કેપેસિટી છે, એ તો આપણે પહેલા પોઈન્ટમાં માપી લેશું, અસેસ કરી લેશું. પણ એનો મતલબ એ નથી કે ગ્રાહકની કેપેસિટી છે, ગ્રાહક સદ્ધર છે, નાણાં ચૂકવી શકે એમ છે સમયસર એટલે એ ચૂકવી દેશે. ઇટ ઇઝ નોટ નેસેસરી. તો એ ચૂકવી શકવા માટે સમર્થ છે એ આપણને પહેલા પોઈન્ટમાં ખબર પડશે, પણ એ સમર્થ હશે પછી ચૂકવશે કે કેમ, એના માટે આપણે એનું કેરેક્ટર અસેસ કરવું પડે, એના ચારિત્ર્ય વિશેની તપાસ કરવી પડે. ઘણી વખત એવું હોય કે ગ્રાહકની શક્તિ હોય પણ નાણાં ચૂકવવાની એમની ઈચ્છા ના હોય, દાનત ના હોય, દે ડોન્ટ વિશ ટુ રીપે ધ અમાઉન્ટ. એવા સંજોગોમાં ગ્રાહકની શક્તિની સાથે નાણાં ચૂકવવાની ઈચ્છા પણ જરૂરી છે. ચારિત્ર્યશીલ ગ્રાહક, પ્રમાણિક ગ્રાહક હોય, ઓનેસ્ટ કસ્ટમર હોય, લોયલ કસ્ટમર હોય તો એ પોતાની પ્રેસ્ટીજ માટે, પોતાની રેપ્યુટેશન માટે, પ્રતિષ્ઠા માટે અલર્ટ હશે, સજાગ હશે અને એ સમયસર નાણાં ચૂકવી દેશે. તો આ પણ વસ્તુ જોવામાં આવે છે. એ સિવાય કન્ડિશન, સ્થિતિ. જે પણ ગ્રાહક આપણા ઉધાર વેચાણ માટે આવે આપણી પાસે, એ લોકો જે કંઈ ધંધો, નોકરી, વ્યવસાય કરતા હોય એની આર્થિક પરિસ્થિતિ કેવી છે, તેજી મંદીને લક્ષમાં લઈ અને એ ગ્રાહક નાણાં ચૂકવી શકશે કે કેમ, આ વસ્તુ પણ અંદાજી શકાય છે. તો આ એનું આર્થિક પ્રવૃત્તિનું પ્રકાર કયો છે અને એમાં સદ્ધરતા કેવી છે, એના ઉપરથી એની સ્થિતિ જે છે એ તપાસવામાં આવે. અગર એના ધંધાની આર્થિક પરિસ્થિતિ સારી હશે તો એ સમયસર ચૂકવણી જે છે એ કરી દેશે, આપણને ખ્યાલ આવી જાય. તો આ રીતના કન્ડિશન અસેસ કરવામાં આવે છે. એ સિવાય જામીનગીરી એટલે કોલાટેરલ. કંપની જે છે એણે એના લેણા જે નીકળતા હોય, કંપનીએ ઉધાર વેચાણ કરેલું હોય, ક્રેડિટ સેલ્સ કરેલું હોય, એટલે એની સામે જે ગ્રાહક પાસે એ લેણા નીકળતા હોય, તો એ લેણાની સામે ગ્રાહક જે છે એ કોઈ જામીનગીરી જ્યારે આપે ત્યારે એની શાખ પાત્રતા વધે છે. કારણ કે જામીનગીરી એણે આપેલી છે, મતલબ કંઈક વસ્તુ ગીરો મૂકેલી છે. તો એ ગીરો મૂકેલું હશે એટલે એવા સંજોગોમાં ઇફ ધ કસ્ટમર ફેલ્સ ટુ રીપે ધ અમાઉન્ટ, અગર ગ્રાહક જે છે એ નાણાં ઉધાર વેચાણના લેણા જે આપણા નીકળે છે એની પાસેથી એ ચૂકવવા માટે અસમર્થ હશે, નાદાર જાહેર થશે કે નહીં ચૂકવે, તો એવા સંજોગોમાં આપણી પાસે એક રસ્તો હશે, એ હશે આ જામીનગીરીને વેચીને આપણા નાણાં પરત મેળવી લેવાનો. તો આપણે જે છે એ સલામત ઉધાર વેચાણ કરી શકીશું, આપણે જે છે સિક્યોર રહીશું. સામે ગ્રાહકની પણ શાક પાત્રતા આવા સંજોગોમાં જ્યારે જામીનગીરી આપે ત્યારે એની જે ક્રેડિટ વર્ધીનેસ છે એ વધી જાય છે. તો આ રીતના જ્યારે કોલાટરલ આપેલું હોય એવા સંજોગોમાં એની જે છે એ જામીનગીરી દ્વારા લેણું વસૂલ થઈ શકે છે. તો એ વસ્તુ પણ શાક પાત્રતાના ધોરણમાં કન્સિડર કરવામાં આવે છે. અને એ સિવાય મૂડી, કેપિટલ. ગ્રાહકની શાક પાત્રતા જે છે એ એની મૂડી ઉપરથી પણ નક્કી થઈ શકે.
આ મૂડી જે છે એમાં ઉછીની મૂડી કેટલી છે અને માલિકીની મૂડી કેટલી છે, બોરોડ ફંડ્સ કેટલું છે અને ઓનર્સ કેપિટલ કેટલી છે એ જોવું જોઈએ. આ આપણને ક્યાંથી ખબર પડશે કે બોરોડ ફંડ કેટલું છે અને ઓનર્સ કેપિટલ કેટલી? તો બટ ઓબ્વિયસ છે કે આપણું જે બેલેન્સ શીટ હશે, ગ્રાહકનું જે બેલેન્સ શીટ હશે, એ પાકું સરવૈયું હશે એ, અને જે ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ્સ હશે એટલે જે P&L એકાઉન્ટ અને બેલેન્સ શીટ ઓલ ટુગેધર છે એના ઉપરથી આપણને એની બોરોડ ફંડ્સ અને જે ઓનર્સ કેપિટલ છે એ આપણે બેલેન્સ શીટના કેપિટલ બાજુની એન્ટ્રીઝ ચેક કરીશું એટલે ઇઝીલી આપણને ખબર પડી જશે. તો અગર એની પાસે ઇનફ કેપિટલ હશે, પર્યાપ્ત મૂડી હશે, તો નાણાંની ચૂકવણીનો અને કોઈ પ્રશ્ન ઉદ્ભવશે નહીં. એટલે એવા સંજોગોમાં એ આપણી નાણાંની ચૂકવણી કરી દેશે. તો આ 5C જે છે, ગ્રાહકની શાખ પાત્રતાના ધોરણો, સ્ટાન્ડર્ડ્સ ફોર ક્રેડિટ વર્ધીનેસ ઓફ કસ્ટમર, એને ધ્યાનમાં રાખી અને પહેલું સ્ટેપ જે છે એના અંડરમાં ગ્રાહકની શાખ પાત્રતાનું ધોરણ જે છે એના વિશેની તપાસ કરવામાં આવે છે. ક્ષમતા, કેપેસિટી, ચારિત્ર્ય, કેરેક્ટર ઓર ઓનેસ્ટી ઓર લોયલ્ટી, સ્થિતિ, કન્ડિશન, જામીનગીરી, કોલાટરલ એન્ડ કેપિટલ, મૂડી, આ 5 વસ્તુને ધ્યાનમાં રાખવામાં આવે છે. આગળ આપણે જે નેક્સ્ટ પોઈન્ટ છે એની ચર્ચા નેક્સ્ટ સેશનમાં કરીશું. થેન્ક યુ, એન્ડ ફોર એની ડાઉટ્સ ઓર ક્વેરીઝ યુ કેન રાઇટ મી ઓન ધીસ મેલ dbk.dhruvika@gmail.com. થેન્ક યુ.